नमो नोये सौरिदानम नमो नोये सौदानम नमो नोये सौरियान नमो नोये सौजायानम नमो नोये सौत्रिकावर्ती सावनम ओंकार मिंदु संयुक्त नित्यं जायन्ति योगिनः कामदं मोक्षदं चैव ओंकाराय नमो नमः मंगलम भगवान मंगलम रूपमुनि मंगलम कुंकुमधारी उजेन्द्रम सुमंगलम नमः समर्पितम् प्रवचन सार भगवान कुमकुंदाचार्य रचित प्रवचन सार तथा भगवान अमृतचंद्राचार्य रचित प्रवचन सार नीतिका तत्व प्रदीपिका एनो स्वाध्याय चाले छे। एमां ज्ञेय तत्व प्रज्ञापन नी बीजी गाथा सळंग गाथा 94 स्वाध्याय अपने पूरो करवा आव्या छीए। 94 गाथा एनो अन्वयार्थ भावार्थ अने आ गाथा उपर पूज्य गुरुदेव कांजी स्वामी जे विस्तार कर्यो छे एना महद अंशो अपने पूरा कर्या छे। शेष अंशो आजे लईए छीए। मूल गाथामां आचार्य भगवाने एम कह्युं कि जे जीवो पर्यायोमां लीन छे तेमने परखमे कहेवामां आव्या छे अने जे जीवो आत्म स्वभावमां स्थित छे તે સો સમયે જાણવા અને ટીકામાં અમૃતચંદ્રાચાર્ય ભગવાને ઘણો એનો વિસ્તાર કર્યો અને એ બધું પૂજ્ય ગુરુદેવ પાસેથી આપણે સમજ્યા છીએ અને એમાં રત્ન દીપકનું જે ઉદાહરણ આવ્યું અને અવિચલિત ચેતના વિલાસ ને એ દ્વારા પૂજ્ય ગુરુદેવે ખૂબ સમજાવ્યો। અવિચલિત ચેતના વિલાસની ગયા સ્વાધ્યાયમાં ગુરુદેવે ઘણી વાત કરી અને પછી મૂળ વાત એ આવી કે માટે સ્વ સમય જ આત્માનું તત્વ છે અને પછી ભાવાર્થની અંદર જે કહ્યું છે તેનું આજ વાંચનમાં લઈએ છીએ કે ભાવાર્થમાં એમ કહે છે કે હું મનુષ્ય છું, શરીર આદિની સમસ્ત ક્રિયાઓ હું કરું છું, સ્ત્રી પુત્ર ધન આદિના ગ્રહણ ત્યાગનો હું સ્વામી છું વગેરે માનવું તે મનુષ્ય વ્યવહાર મનુષ્યરૂપ વર્તન છે। માત્ર અચલિત ચેતના તે જ હું છું એમ માનવું અને એવા ભાવે પરિણમવું તે આત્મવ્યવહાર છે, એ આત્મરૂપ વર્તન છે। પછી પંડિતજી કહે છે કે જેઓ મનુષ્ય આદિ પર્યાયમાં લીન છે, જેઓ મનુષ્ય આદિ પર્યાયમાં લીન છે તે એકાંત દ્રષ્ટિવાળા લોકો મનુષ્ય વ્યવહારનો આશ્રય કરતા હોવાથી રાગી દ્વેષી થાય છે। જે પોતાનું સ્વરૂપ નથી એને પોતાપણે માની અને જીવ રાગી દ્વેષી થાય છે અને એ રીતે પરદ્રવ્ય રૂપ કર્મ સાથે સંબંધ કરતા હોવાથી તેઓ પર સમય છે અને જેઓ ભગવાન આત્મ સ્વભાવમાં જ સ્થિત છે તે અનેકાંત દ્રષ્ટિવાળા લોકો મનુષ્ય વ્યવહારનો આશ્રય કરતા નથી અને એમ મનુષ્ય વ્યવહારનો આશ્રય નહીં કરતા શકાય, એ આત્મ વ્યવહારનો આશ્રય કરે છે અને આત્મવ્યવહારનો આશ્રય કરતા હોવાથી રાગી દ્વેષી થતા નથી, અર્થાત પરમ ઉદાસીન રહે છે અને એ રીતે પરદ્રવ્ય રૂપ કર્મ સાથે સંબંધ નહીં કરતા કેવળ સ્વદ્રવ્ય સાથે જ સંબંધ કરતા હોવાથી તેઓ સ્વ સમય છે। તો એ રીતે 94 ગાથાનો ભાવાર્થ છે। તો આજે આગળનો વિસ્તાર આપણે પૂજ્ય ગુરુદેવ પાસેથી સમજીએ છીએ। પ્રવચન સુધા ભાગ 4 પાર નંબર 95 એમાં બીજો પેરેગ્રાફ ગુરુદેવ અહીંયા આગળ કહે છે કે આત્મ વ્યવહારને અંગીકાર કરીને જેમાં સમસ્ત ક્રિયાકલાપને ભેટવામાં આવે છે ત્યાંથી શરૂ કરી અને પૂજ્ય ગુરુદેવ આગળ વિસ્તાર કરે છે તે આપણે લઈએ છીએ। સમસ્ત ક્રિયાકલાપ ને ભેટવામાં આવે છે, પરમાત્મા કહે છે એ પ્રવચન સારમાં સંતો એ આરડિયા થઈને જગત ને જાહેર કરે છે। જે અંદર ક્રિયાકલાપ આ કર્યું, ભક્તિ કરીને વ્રત પહેર્યા, અપવા કર્યા, વર્ષિતપ કર્યું, પ્રમાણ કર્યું, ઢીકણું કર્યું, મહિનાના અપવાસ કર્યા, એ બધા રાગની ક્રિયાકલાપ, રાગ છે બાપા, એ આત્માની વસ્તુ નહીં। હા હા હા, એ ક્રિયાકલાપને
ક્રિયાકલાપ એમ. એક પણ સુખ નો રાગ ગમે તે હોય તે ક્રિયાકલાપ છે. સમસ્ત ક્રિયા એટલે રાગની ક્રિયાના સમૂહને ભેટવામાં આવે છે. એવું મનુષ્યનો વ્યવહાર, એ તો મનુષ્યનો વ્યવહાર છે, એ તો સંસારીનો વ્યવહાર છે. તો રખડતા જીવનના ભ્રમણના કારણ પરિભ્રમણનો એ વ્યવહાર છે. વિચાર એ ક્રિયાકલાપ વિટો છે. ગુણ ગણી ના ભેદ નો વિકલ્પ ઉઠે ક્રિયાકલાપ છે. એની વાત છે. અરે શું થાય ભાઈ, જેમાં સમસ્ત ક્રિયાકલાપ ને ભેટવામાં આવે છે, વિકલ્પ માત્ર ઉઠે ભગવાનની ભક્તિ નો વ્રત નો તપ નો, એ વિકલ્પ છે, એ રાગ છે, એ ક્રિયાનો સમૂહ છે, રાગનો સમૂહ, એને ભેટવામાં આવે છે, એવા મનુષ્ય વ્યવહારનો આશ્રય નહીં કરતા. ધર્મી જીવ તેનો આશ્રય નહીં કરતા. ધર્મી જન્મરણના અંત લાવનારો ધર્મી સમ્યક દ્રષ્ટિ ધર્મની પહેલી સીટી હો, એને કહીએ કે જે ભગવાન પુરાણાનું પ્રભુ એનો આશ્રય લઈને જે શાંતિ ને આનંદ પ્રગટ થયો એ રાગની ક્રિયાકલાપને ભેટતો નથી. એ મારા છે, હું મારે કરવા લાયક છે એમ કરતો નથી. આ અંદર ભગવાન છે બાપુ, ભગવાન ન હોય તો ભગવાન આવશે ક્યાં? અરિહંત પરમાત્મા અનંત જ્ઞાન અનંત દર્શન અનંત આનંદ અનંત વીર પ્રીતું ક્યાંથી આવ્યું? એ અંતર માં પડ્યું છે પ્રભુ. અનંત જ્ઞાન દર્શન શક્તિ રૂપ સ્વભાવ ભગવાન છે. એનો આશ્રય લઈને જેને નિર્મળ સમ્યક દર્શન જ્ઞાન ચારિત્ર નો અવિચલિત ચેતના વિલાસ જેને પ્રગટ કર્યો છે તે ક્રિયાકાંડના ભાવને ભેટતો નથી. એ ક્રિયાકાંડ દયાદાન વ્રત ભક્તિ તપના પરિણામના વિકલ્પ એને પોતાના માનતો નથી, એને ભેટતો નથી. આવી વાતો છે. હા, તો એક વિચાર એવો આવ્યો કે આ 55 વર્ષ થાય તો નોકરી છોડી દે છે. નવાણિયાના ધંધા કરે કે 55 વર્ષે નબળો થતો નથી. એ ખુલભાઈ નોકરી પણ સરકાર છોડાવે છે. 55 વર્ષે નંબર થાય 20 વર્ષથી 35 વર્ષે નોકરી એમ નથી. હા છોડી છોડી. હા ના ધંધા જે આજ થાય 5 થાય તો છોડતો નહીં મારો પાપ એટલો. હા એ તો દયાદાન ને વ્રત ને તપના પરિણામ સાધુ નામ ધરાવીને ક્રિયાઓ કરે એ ક્રિયાને મારી છે ભેટે એ મિથ્યા દ્રષ્ટિ છે. અજ્ઞાની છે, જૈન નથી, એને જૈન ની ખબર નથી. હા આવી વાતો છે બાપ. આ તો જંગલ છે, આમાં કોણ કોને વાળો હોય તો રેવાય જઈએ નહીં. અરે આ ક્યાં ખાવું? હા કે છે જેમાં સમસ્ત ક્રિયાકલાપ દયાદાન વ્રત તપ આદિ વિનય પરમાત્માનો દેવગુરુ શાસ્ત્રની ભક્તિનો રાગ એને માનવાનો રાગ એ બધો ક્રિયાકલાપ રાગ છે એને ભેટવામાં આવે છે એવા મનુષ્ય વ્યવહાર એ મનુષ્યનો વ્યવહાર છે એ આત્મવ્યવહાર નહીં.
નો પ્રસંગ નથી, ભગવાન ની વાણી નું છે. સંતો એ જગત ને જાહેર કર્યું છે. જેને વ્યવહાર રત્નત્રય ના વિકલ્પ જે છે એમાં જેને હસવું આવે છે એ મિથ્યા દ્રષ્ટિ છે, એ જૈન ની એને ખબર નથી. જૈન તો એને કહીએ કે જે જૈન સ્વરૂપ ઘટઘટ યંત્ર જૈન વસે, એને ઘટઘટ યંત્ર જૈન, એ જૈન સ્વરૂપે પ્રભુની શ્રદ્ધા જ્ઞાન ચારિત્રની વિધરાળ દિશા થવી તેને જૈન કહે છે. જૈન જૈન તો સ્વરૂપ છે એનું, અને એની શ્રદ્ધા જ્ઞાન ચારિત્ર નિર્વિકલ્પ અનુભવ એને જૈન કહેવામાં આવે છે, બાકી બધા અજૈન છે. નામ દવા કે ઘણા ડાક્ટરો આપતા હોય એમાં શું કઈ કોઠળી કરિયા ની કોથળી ઉપર નામ આપે આકર, એટલે આકર થઈ જાય. અમે જૈન છીએ, અમે કાનકવાડી છીએ, અમે ડેરાવાડી છીએ, અમે દિગંબર છીએ, એ તો બધા નામ છે બાપા. જૈન પમ તો આ છે. જેને મનુષ્યનો ક્રિયાકલાપનો વ્યવહાર છાતી ભેટે થી મારા મારું છે, મેં કર્યા છે દયા થવાની વ્રત પહેરા તપ કરી, એ મિથ્યા દ્રષ્ટિ છે. એને જૈન ની ખબર નથી, એને જૈન પણ શું છે એની ખબર નથી. આને અંગીકાર કરી અને મનુષ્યના વ્યવહારનો આશ્રય નહીં કરતા હતા, રાગદ્વેષના ઉન્મેષ અટકી ગયા હોવાથી દયાદાનના વિકલ્પો અટકી ગયા, રોકાઈ ગયા. પ્રગટ થવું, પ્રાગટ સ્ફુરણ થવું, વિતરાગ સ્વરૂપ ભગવાન આત્મા છે ત્રિકામ, તેની પર્યાયમાં વિતરાગતા પ્રગટ થઈ સમ્યક સંજ્ઞાન ચારિત્ર, એને રાગનો સ્ફુરણ થતું નથી. એને વ્યવહારનો જે દયાદાન વ્રતાદીનો વિકલ્પ એના અનુભવમાં આવતો નથી. આવી વાત થાય, એકાંત કહેવાય, અનેકાંત એને કહીએ, વ્યવહારથી પણ થાય, નિશ્ચયથી પણ થાય. કે છે કે નિશ્ચયથી થાય ને વ્યવહારથી ન થાય એને અનેકાંત કહીએ. આવી વાત છે. અરે પ્રભુ બધી જાણીએ બાપા ને જાણીએ, દુનિયા બધાને જાણીએ બાપા, પણ 90 વર્ષ થયા શરીર ને, 90 કોને કહે છે? 90 વર્ષ આ તો સરાફ દુકાન છે, સરાફ નો વેપાર છે. નીકળ જડી દે હાલવા દે નહીં, હાથો ના આપે, એમાં દયાદાન વ્રત ને તપમાં ધર્મમાં મનાવે. ખોટો રૂપિયો છે તારો, આવું નહીં આવે, મરી જઈ તારું ગતિ મારે કરી. આવી વાત હોય એ લોકો બિચારા બેસે નહીં, એટલે એકાંત કરીને કાઢી નાખે બાપા. ભાઈ તને ખબર નથી, અનેકાંત વસ્તુના સ્વરૂપની પરિણતિ શુદ્ધ પ્રગટ કરવી, અંગીકાર કરવો અને રાજાજીને ઉત્પન્ન થવા ન દેવું, એ અનેકાંત છે. સમ્યક દર્શન થવામાં એ પ્રશ્ન ઉઠ્યો કૌશિકામાં કે તમે જ્ઞાન જ્ઞાન કરો છો ને, ભગવાને તો દર્શન જ્ઞાન થાય ત્રણ મોક્ષ નો વાર કર્યો કે સમ્યક દર્શન થતા ત્રણે ભેદ આવી જાય. આવે છે ને બે ત્રણ ટેકા ને. અરે પ્રભુ આ તો ઉલટ પલટ ની વાતો છે બાપ. હા હા હા, આ શરીર ને વાણી ને જળ માટીના પૂતળા છે આ તો. મીણ જેમ ઓગળી જશે એમ આપ ઓગળી જવાના બાપા, આ તો જળ ધૂળ છે. અંદરમાં દયાદાન વ્રતના પરિણામ આવે
એને પણ ધર્મી પોતે અંગીકાર કરતો નથી. એનો આશ્રય કરતો નથી. રાગદેશના ઉન્મી અટકી ગયા હોવાને લીધી પરમ ઉદાસીનતાને વરમતા હતા. હા હા હા, સમસ્ત પરદ્રવ્યની સંગતિ દૂર કરી હોવાને લીધી એ રાગ આદિ પરદ્રવ છે એનો પરિચય દૂર કર્યો છે. હા, ભગવાન આત્માનો પરિચય કર્યો છે. હા હા, તો પાગલ જેવું લાગે, ગાંડા છે ગાડી મારા. આ બધા લાખો માણસ કે એ ખોટું ના હતું. આ તો સચ છે, સચ છે બાપા. એને કોઈ સતને સંખ્યાની જરૂર નથી. બહુ માનનારા જાણા હોય તો સત એમ કઈ છે નહીં. સત તો આ છે. અટકી રહેવાની પરમ રહેવાનું, સમસ પરદ્રવ્યની સંગતિ દૂર કરી. સ્વદ્રવ્યના અસંગમાં સંગમાં આવી ગયો. પ્રભુ છે અસંગ અંદર આત્મા, એના સંગમાં જે આવ્યો એને પરસંગનો છોડી દીધો. પરદ્રવ્યની સંગતિ દૂર કર્યો હોય ત્યાં. હા હા હા, કેવળ સ્વદ્રવ્ય સાથે સંગત પણ હોવાથી ઠીક, કેવળ સ્વદ્રવ્ય ભગવાન પૂર્ણ પ્રભુ જીન સ્વરૂપી વિતરાગ મૂર્તિ આત્મા એમ પરમાત્માનો પુકાર છે. હા હા, કેવળ સ્વદ્રવ્ય જોયું, એકનો સ્વધર્મ નહીં, કેવળ સ્વદ્રવ્ય એકલો ભગવાન પૂર્ણ આનંદ પ્રભુ. હા હા, કેવળ સ્વદ્રવ્ય સાથે. હા હા, ટીકા સંગત પણ પરિચય હોવાથી ખરેખર સ્વસમય છે, તે સ્વસમય થાય છે. જે જે સ્વસાથી એક પ્રાણી માનતા પણ સ્વસાથી જોડાય તેને સ્વસમય કહેવામાં આવે છે, એને સ્વસમય કહીએ. ખરેખર સ્વસમય થાય છે અર્થાત સ્વસમય રૂપે પરણમે છે. એટલે કે આત્મા આનંદનો નાદ પ્રભુ શુદ્ધ ચૈતન્ય ઘન, એ ચૈતન્ય ઘનપણે પરણમે છે શુદ્ધપણે, એને અહીં સ્વસમય આત્મા કહેવામાં આવે છે, એને આત્મા કહેવામાં આવે છે. આવી ભાષા ને માટે સ્વસમય જ આત્માનું તત્વ છે ને સર્વાઓ. માટે સ્વસમય એટલે શુદ્ધ ચૈતન પવિત્રનું પરિણમન, સમ્યક દર્શન જ્ઞાન ચારિત્ર જે વિતરાગી પર્યાય એ સ્વસમય જ આત્માનું તત્વ છે, એ આત્માનું તત્વ છે, એ આત્માનો ભાવ છે. આવી રીતે તો કરી માટે આ કારણે સ્વસમય જ આત્માનું તત્વ છે. અને પરિણમન વાત તત્વ લીધું ભાઈ, કારણ કે આત્મા તો છે શુદ્ધ આનંદ, પણ એ આ છે એવું પરિણમન ન કરે ત્યાં સુધી સ્વસમય નથી. ત્યારે એને આત્માનું તત્વ કહ્યું. તત્વાર્થ અર્થ દ્રવ્ય એનું પરિણમન તે તત્વભાવ, એ આત્માનું તત્વ છે. હા, એ મારી આટલી વાત. હવે આ દુકાનના ધંધારી નબળા થાય, કલાક મળે તો સાંભળવા જાય, ક્યાં કલાક મળે તો દેરાવાસ ભક્તિ કરે પૂજા કરે ભગવાનની, પછી તેવી કલાક દુકાન ઉભાવવાનો ડાયરી છોકરા રાજી રાખ. અરે રે પ્રભુ, ત્યાં તો પુન્નાય ઠેકાણા નથી. હા હા, અહીં તો પુન છે એ પણ આત્મા તત્વ નહીં. આત્મા તત્વ તો એને કહીએ કે વિતરાગી સ્વભાવ રૂપ. હા હા, પરિણમન કરે તેને આત્મા તત્વ કહીએ. હા હા,
વાદ વિવાદ તો કઈ પાર પડ્યું નથી. ચંદ્રશેખર આવ્યો હતો ને ઓળો ડેરાવે છે, એનું લખાણ આવે છે વિરુદ્ધ, ઘણું વિરોધ દિગમરું નાખે મારા ચંદ્રશેખર ઝીમડીમાં આવ્યો હતો. ઝીમડા સેના જીવા કોણ જીવા પ્રતાપ એનું ભત્રી ઝીમડી આવ્યો હતો ત્યાં. બે ત્રણ સાધુ બે ત્રણ ગ્રસ્ત હતા. આપણે વિચાર કરીએ, કીધું વિચાર ને કોઈ સાથી કરતા, આ કોણ મેળ કોની હારે ખાય. તો તમારી આબરૂ શિવ આબરૂ બાબરૂ કીધું ભાઈ અંદર આબરૂ છે કોની, તમારું આવડું મોટું નામ ને તમે ચર્ચા ની ના પાડો એમ કરતા મેં છેલ્લે બોલ્યો કે આ ચશ્મા વિના જણાય આવી ગઈ ચર્ચા. કીધું આ માટી છે જળ એના એનાથી જાણતો છે આત્મા. એ તો એની મેળે આવ્યો ને એની મેળે હું ભૂલ જ. હા હા હા, જાણનાર જાણનાર તે ચશ્માથી ને આ જળની આંખોથી પણ જાણતો નથી. અરે આ કોડા છે ને કોડા જળ માટીયા એનાથી જાણતો નથી. જાણનાર પોતે પોતાની દશામાં જાણનારને જાણે છે. એમાં પછી બધું આવે લાંબુ લાંબુ ઘણું, થોડીક વાત હતી 15-20 મિનિટ પણ એના વિરુદ્ધ આ લોકો દિગંબરો નાખે છે. આજે એમ કરવાના દીપમાં એ આપણે વાંચતા નથી નહીં નામ ઉપરથી. હા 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 હા, અહીં કે છે કે પ્રભુ આત્માની અનંત પ્રભુતા, એ પ્રભુત્વા પણ પ્રભુત્વ પર્યાયમાં પ્રભુતા થઈ સમ્યક સંજ્ઞાન નિર્વિકારી વિતરાગ, તે આત્મતત્વ છે, તે સ્વસમય છે. હું મનુષ્ય છું, શરીરાદીની સમસ્ક્રિયા હું કરું છું. હાથ હાલે, હાલવાનું ચાલે, પગ હાલે, એ બધી ક્રિયા હું કરું છું, એ માન્યતા મિથ્યા દ્રષ્ટિની છે. એ અજીવને જીવ માનનારા છે. અજીવ છે આ તો માટી, હાથ આ મારે છે, હાથ પગ હાલ આ મારે, એ તો જડની ક્રિયા છે. આત્માને લઈને હાથ પગ હાલતો નથી. હા હા, ભાષા જે નીકળે છે આત્માને લઈને નહીં. એ તો જળ પરમાણુ છે, એમાંથી પર્યાય હોય છે ભાષાની. એ હું મનુ શરીર આદિ શરીર વાણી સમસ્ત ક્રિયાઓ હું કરું છું, પરને દયા પાડું છું, પરને મદદ કરું છું, પરને સુખી કરું છું, પૈસા આપીને બધાને સગવડતા આપું છું, એ બધી માનતા મિથ્યા દ્રષ્ટિ અજ્ઞાનીની છે. પરની ક્રિયા શરીરાદીને કઈ કરી શકતો? અરે આખો દી કરે ને કે કરી શકતો નથી ભાઈ, તને કરે એ ખબર નથી. પગ જે હાલે જમીનનું ઉપર, એ જમીનને પગ અડતો નથી, પ્રભુતાના આંખનો ભાગ છે, વિતરાગ માર્ગ એવો છે. એ જમીનને પગ અડતો નથી એમ ત્રણ લોકના હાથનો અપકાર છે. કેમ કે એક દ્રવ્યને બીજા દ્રવ્ય વચ્ચે અત્યંત અભાવ છે. કેમ બે ભાઈ તમે, હા હા, પડખે ચડ્યો નથી સતને, અસતના પડખા શેરા છે. હા હા હા, આ જમીન અડ્યાવીને પગ હાલે, આ પુસ્તક આને લઈને રહ્યું છું ઉપર આધાર એને નહીં, એ પરમાણુ એમાં આધાર નામનો ગુણ એને લઈને અહીં ઉપર રહ્યું છે, આને લઈને નહીં. હાય હા, આ ઓઠ હલે છે આત્માની ઈચ્છાથી નહીં, અજ્ઞાની. એવી સમસ્ત ક્રિયાઓને હું કરું છું, સ્ત્રી પુત્ર ધનાદિ ગ્રહણ ત્યાગનો હું સ્વામી છું. સ્ત્રીને ગ્રહણ કરીને
વાણીગ્રહણ કર્યું. સ્ત્રી ને પુત્ર, આવો મારો પુત્ર થયો જ મોટો, 25,000 નું પગાર મહિના. હા હા, કેવો ગરમી જાગ્યો છે, એ મારો પુત્ર છે. ગરમી હા, મારો દીકરો, દીકરો પણ દીકરાનો આત્મા, આત્મા જુદો, એનું શરીર જુદું, એ તો માટી શરીર જુદું છે ને આત્મા જુદો. તારો ક્યાંથી આવ્યો આત્મા, દીકરો? અરે રે, દીકરાને પરણાવે, પરણાવે તો રોજ હોમ પગે લાગે ના બાપને, ઠીક બને કહેવામાં આવે નાખ્યો, જેલમાં નાખ્યો નાખ્યો મને. હા હા હા, બધા પગે લાગે, મોટો બાપ હોય, દાદા હોય, હારો હા હું બેઠા, હારો બેઠા તેની પછી બાજુ. હા હા, શું છે ભરવાથી ગાણ પણ આ શું છે? આ કે છે એ સ્ત્રીને પુત્ર અને ધન કપડા એને ગ્રહણ કરું અને છોડું એ માનતા મિથ્યા છે. પરધર્મને ગ્રહણ ત્યાગ સ્વરૂપમાં છે જ નહીં. આત્મામાં એ ગુણ છે, ત્યાગ ઉપાદાન સુનત્વ શક્તિ, પરમાત્માનું વચન છે. આત્મા પરમાણુ થી માંડીને કોઈ પણ લક્ષ્મી સ્ત્રી કુટુંબ પરિવાર કે પરધર્મ એ ત્યાં ગ્રહ્યા નથી, એને કોઈ છોડતો નથી, તેના ત્યાગ ગ્રહણ રહી તારું સ્વરૂપ છે. એને છે કારણે ગ્રહણ ત્યાગ નો હું સ્વામી છું એમ માને. આટલું મેં છોડ્યું, આમ છોડ્યું, 5,000 દાન માંગ્યા હતા, ઘરવાનું ઘરું કર્યું હતું, વકીલાત કરીને છોડી દીધી, એ પણ મૂંઢ છે. વકીલાત કોણ કરે, જન ભાષા છે. હા હા, એ કણવાય આ જજ રહ્યા, છોડીને બેઠા રહે, હજી ક્યાંક જવાના જ ક્યાં છે? જવાબદારી કોની? એ સ્ત્રી પુત્ર ધન કપડા દાગીના મકાન મહેલ એને મેં ગ્રહણ મેં ત્યાગ્યા એનો સ્વામી થાય મૂંઢ છે. વગેરે માનવ થી મનુષ્ય વ્યવહાર એ મનુષ્યનો વ્યવહાર છે, મિથ્યા દ્રષ્ટિનો એ વ્યવહાર છે, ધર્મીનો નહીં. માત્ર અચલિત ચેતનાથી જ હું છું. હા હા, ટૂંકું કે છે, અચલિત ચેતનાથી જ હું છું એમ માનવું, એમ પરણવું દશામાં તે આત્મવ્યવહાર, આત્માનું વર્તન છે, એ આત્માનું વર્તન છે. એ અપા કરું છું, આ વ્રત લીધા છે અને મારે વ્રત એટલે સંભર, અપાસ એટલે નિદ્રા તપ. એ પરદ્રવ્યના ત્યાગ ગ્રહણમાં મિથ્યા દ્રષ્ટિ રોકાઈ ગયો ત્યાં. માત્ર અચડી ચેતના, ચેતના ભગવાન ચડે નહીં એવી પર્યાય, જે સ્વદ્રવ્યને આશ્રય થાય એમ માનવું પ્રણવું તે આત્મવ્યવહાર, એ આત્મારું વર્તન છે. જેવો મનુષ્યાદી પર્યાયમાં લીન છે, શરીર મારું, વાણી મારી, હું રૂપાઓ, મારું શરીર મજબૂત લઠ જેવું, મારું શરીર પાતળું, કાઠે પાતળું, શું કહેવાય છે કાઠું? હે, હાઠી પાતળી છે શરીર, હતું કે આ તો માટી દૂર છે, એ આત્મામાં હતું ના આત્માનું છે કે નહીં? હા, મારી કાઠી પાતળી કેમ કે મારી ખાલી જેમ લઠ જેવું. હા હા હા,
મનુષ્યાદી પર્યાયમાં લીન છે તે એકાંત દ્રષ્ટિવાળા લોકો મનુષ્ય વ્યવહારનો આશ્રય કરતા હોવાથી રાગી દેશી થાય છે. મિથ્યાતના શ્રદ્ધામાં એ રાગી દેશી થાય છે અને એ રીતે પરદ્રવ્ય સ્વરૂપ કર્મ સાથે પરદ્રવ્ય સ્વરૂપ કાર્ય સાથે સંબંધ કરતા હોવાથી તેઓ પર સમય છે. પર સમય એટલે મિથ્યા દઠી છે, અણાત્મા છે. અને જેવો ભગવાન આત્મ સ્વભાવમાં સ્થિત છે, ભગવાન આત્મા ભાષણ કરી જોઈ, ભગવાન આત્મ સ્વભાવ શુદ્ધ ચૈતન્ય આનંદ જ્ઞાતા દ્રષ્ટા આનંદ એમાં જે સ્વભાવમાં જ સ્થિત છે તે અનેકાંત દ્રષ્ટિવાળા કોઈ અનેકાંત કહે બોલા કે કામ નહીં આઈ મારું ના આઈ મારું વ્યવહારથી પણ થાય નીચેથી પણ થાય અનેકાંત અહીં કહે વ્યવહારથી ન થાય નીચેથી થાય એના મને કામ છે. બહુ ફેર બાપુ નવા સંબંધાર નથી એવું લાગે નહીં શું વાત આ તે કઈક જૈનની વાત છે. જૈનમાં તો દયા પાવો છકાય નહીં સમશ્રી વરકાગ લખે તો છકાયના પિયર છકાયના રખાર છકાયના ગોબાળ નહીં કાગળમાં લખતા સમશ્રીની કોના ગોવાળ કોના બાપા તે અનેકાંત દ્રષ્ટિવાળા લોકો મનુષ્ય વ્યવહારનો આશ્રય નહીં કરતા. વ્યવહાર જે રાગ આદિ છે દયાદાનનો તેનો આશ્રય નહીં કરતા, આત્મવ્યવહારનો આશ્રય કરતા હોવાથી રાગી દ્વેષી થતા નથી. આ એ જ્ઞાતા દ્રષ્ટાના ભાવમાં રહે છે. પરમ ઉદાસીન રહે છે એ રીતે પરદ્રવ્ય સ્વરૂપ કાર્ય સાથે સંબંધ નહીં કરતા. કેવળ સ્વદ્રવ્ય સાથે સંબંધ કરતા હોવાથી તેઓ સ્વસમય આત્મા છે. આવી વ્યાખ્યા ઓલી તો ક્યાંક તરસ જીવ એને કહીએ કે હાલે ચાલે ને તરસ કહીએ ખાવા એને કઈ ખીર અહીં કઈક આત્મા એને કહીએ કે જે પુણ્ય પાપ પણ ન પરણમે ને શુદ્ધ વિતરાગ પણ પરણમે તેને આત્મા કહીએ. અરે અરે આ ક્યાં વેવ થાય ગુણવન ભાઈ અમે ક્યાં કલકત્તામાં ક્યાં ન મળે ને કલકત્તામાં ધૂળ છે. એ ચોરાણું ગાથા થઈ. આજનો સ્વાધ્યાય અહીંયા સુધી રાખીએ છીએ. હવે સુખધામ બોલીએ. Thank you.